नमस्कार, विशेष रजूआत साथ हूँ छु पृथ्वी। आज से 5 वर्ष पहला दिल्ली में एक एवी घटना बनी जेने समग्र देश ने हचमचावी दीधो। जी हाँ, हूँ बात कर रही छू निर्भया कांडनी। आखरे 5 वर्षोनी न्यायिक जंग बाद देश ने सुप्रीम कोर्टे पण आ केसना तमाम आरोपीओनी फांसीनी सजा बरकरार राखी छे, त्यारे आज मुद्दे आजे आपणे चर्चा करीशुं। तो शुरुआत करिए विशेष रजूआतनी, जेनुं नाम छे देश अंधेर नथी। समग्र देश ने सिस्टम ने हचमचावी देनार निर्भया गैंग केस में सुप्रीम कोर्टे महत्वनो फैसलो संभळाव्यो छे। सुप्रीम कोर्टे आ केसना चारे आरोपीओनी फांसीनी सजा यथावत राखी छे। सुप्रीमना चुकादानुं निर्भयाना परिवारजनोए स्वागत कर्युं छे, तो देशमां सुप्रीम कोर्टना चुकादानुं लोकोए पण स्वागत कर्युं छे। आ विशे जोईए खास रिपोर्ट। समग्र देश में खड़बड़ाट मचावी देनार निर्भया गैंग रेप केस में सुप्रीम कोर्टे चार आरोपीओ अक्षय ठाकुर, विनय शर्मा, पवन गुप्ता अने मुकेश की फांसी की सजा कायम राखी छे। सुप्रीमे हाईकोर्ट फैसला ने कायम राख्यो छे। त्रण जजोए सर्वसम्मति आ निर्णय लीधो। अगाउ चारे आरोपीओए फांसी की सजा ने कोर्ट में पड़कारी हती, त्यारे समग्र देश आ मामले सुप्रीम कोर्टना फैसला की राह जोईने बैठो हतो। सुप्रीम कोर्टे देश में आ प्रकारना जघन्य अपराध में कोई ने बक्षवामां नहीं आवे तेवो मैसेज आपवानो प्रयत्न कर्यो छे। निर्भया साथे बर्बरतापूर्वकनुं कृत्य करनार आरोपीओ माफीने लायक नहोता। आरोपीओ पण जाणता हता कि तेमणे निर्भया साथे केटलो क्रूरतापूर्वक व्यवहार कर्यो छे। निर्भया गैंगरेप बाद देशभरमां जाणे शोकनी सुनामी फैलाई गई। सुप्रीम कोर्टना फैसलाथी निर्भयाना परिवारजनो खुश थया छे। सुप्रीम कोर्टे चुकादो आपता निर्भया कांडने आघातनी सुनामी गणाव्यो। फांसीनी सजाना निर्णय सामे चारेय आरोपीओए सुप्रीम कोर्टमां अपील करी हती, त्यारे सुप्रीम कोर्टे 27 मार्चे सुनावणी बाद पोतानो फैसलो कायम राख्यो हतो अने 5 मेना दिवसे सुप्रीम कोर्टना जस्टिस दीपक मिश्राए पोतानो फैसलो संभळावता चारेय आरोपीओने मौतनी सजा कायम राखी छे। त्यारे निर्भयाना माता आशा देवीए कह्युं कि सुप्रीमना निर्णयथी मारी दीकरीने न्याय मळ्यो छे। तेमणे दीकरी गुमावानो दुःख छे, आपणी कायदो व्यवस्थानी स्थिति थोड़ी कथड़ेली छे, तेम छतां हूँ मानु छू के देर छे अंधेर नथी। 16 डिसेम्बર 2012 नी रात्रे एक बस में 5 पुख्त वयना अने एक सगेर युवाने 23 वर्षनी निर्भया साथे हैवानियतनो जे खेल खेल्यो तेनाथी समग्र देशवासीओना दिल उकड़ी उठ्या हता। निर्भया पेरामेडिकलनी स्टूडेंट हती। 16मीनी रात्रे निर्भया फिल्म जोईने तेना बॉयफ्रेंड साथे एक बस में नारिकाथी द्वारिका जई रही हती। बस में मात्र 5-7 मुसाफरो हता। बस में आरोपीओ सिवाय कोई हतुं नहीं। पहला तो निर्भयाना बॉयफ्रेंड ने मार मारी ने बेभान करी दीधो। निर्भया साथे चढ़तीनी शुरुआत करी। निर्भयाए 6 जणानो सामनो कर्यो, झझूमती रही अने बाद में आ हवसखोरोए निर्भया साथे बर्बरतापूर्ण रीते चालू बसे सामूहिक बलात्कार गुजार्यो। एटलू ज नहीं, तेना गुप्तांग में एक आरोपीए लोखंडी रॉड घुसाड़ी दीधी, जेना लीधे निर्भयाना आंतरडा पेटमांथी बहार आवी गया हता। हवसखोरोए लोहीथी लथबथती निर्भया अने तेना बॉयफ्रेंड ने चालू बसे ज दक्षिण दिल्लीना महिलापुर नजीक वसंत विहार विस्तार में फेंकी दीधा हता। कोईए पोलीस ने जाण करता पोलीसे सारवार माटे हॉस्पिटल खसेड्या अने समग्र देश में आगनी जेम निर्भया गैंगरेपना समाचार फैलाई गया हता। मौत सामे झझूमनार निर्भयाए छेवटे 29 डिसेम्बरे रात्रे आश्रे 2 कलाके सिंगापोरनी माउंट एलिझाबेथ हॉस्पिटलमां आखरी श्वास लीधो। सुप्रीमना चुकादाथी निर्भयाना आत्माने शांति मळशे के केम ते कहेवू अशक्य छे, परंतु हां, देशमां अन्य नराधमो महिलाओ साथे बर्बरता कृत्य करता पहेला विचारशे खरा, ए सवाल देशवासीओने सतावी रह्यो छे। धर्मेन्द्र व्यास, मंतव्य न्यूज। तो देशभर ने हचमचावी नाखनार निर्भया कांड में सुप्रीम कोर्ट ना महत्वना चुकादा विषय आज आप चर्चा करीशुं। स्टूडियो में मारी साथे उपस्थित है रुजान खंबाता, के जो सोशल एंटरप्रीन्योर है, साथ है सोनल जोशी, के जो एडवोकेट और सामाजिक कार्यकर है। गेस्ट, आप बने गेस्ट हूँ स्वागत करू छू। रुजान, आज समग्र केस 5 वर्ष पहला बनेली आ घटना जेमा देशभर में एक जुवाड़ उठ्यो, आ केस में अनेक प्रकार उतार चढ़ाव जी रीते सामे आव्या छे,
સામે લોકોમાં જે આક્રોશ જોવા મળ્યો છે, સુપ્રીમ કોર્ટના આ સમગ્ર ચુકાદા કે આ જે નિર્ણય લેવામાં આવ્યો છે ફાંસીની સજા બરકરાર રાખવાનો, તમે કેવી રીતે જુઓ છો? ઓબ્વિયસલી હું વેલકમ કરું છું આ નિર્ણયને. આમાં પાછા લોકો એટલે બે વે છે કે 5 વર્ષ બહુ વધારે કહેવાય ને. અત્યારે જ મેનકા ગાંધીજીનું સ્ટેટમેન્ટ હતું કે અગર કમ્પેર કરીએ તો 30-40 વર્ષ લાગે છે, એટલે આ 5 વર્ષ તો ઓછા કહેવાય. આવું બી કમ્પેરિઝન થાય છે, મને જરૂર હસવું આવે છે આ પોઈન્ટ પર. કમિંગ બેક ટુ વી વેલકમ ધીસ જજમેન્ટ એન્ડ ઇટ ઇઝ બીન અપહેલ્ડ, વી વેલકમ ઇટ. કેમ? કારણ કે તમને રીઝન આપું. નોર્મલી ઘણી વાર એવું થાય છે કે જેમ જેમ ઉપરી કોર્ટો જાય છે, અગર આઈ મીન નોટ ટુ ડાયવર્ટ બટ એક્ઝામ્પલ સલમાન ખાનનો લઈએ, એવું થયું તેવું. પણ અત્યારે આ સલમાન ખાન જેવો ટર્ન કેમ ના લીધો એ રીઝન આપી લો. કારણ કે આમાં બધાએ બહુ સરસ કામ કર્યું હતું. સૌથી પહેલા જે હું હંમેશા કહું છું, પીપલ પાવર, જે લોકો ઉભરિયા, જે તમે કહું જુવાડ ઉભો થયો હતો, લોકો ગાળા થઈ ગઈ કે આ હદ કહેવાય કોઈ બી જાતની. એક પોઈન્ટ બીજો એ હતો. બીજો કે જે એફએસએલએ કામ કર્યું છે, જે ઇન્વેસ્ટિગેશન ઓફિસરે, મેબી વોટ એવર મીડિયા પ્રેશર કહો કે જે બી રીઝન ના કહો, કારણ કે જે એફએસએલએ કહ્યું, પ્રૂવ કર્યું કે ડીએનએ થી કે આ ચાર માણસો, આ એક રામસિંહ જે પોતાના સેલ્ફને સુસાઇડ કરી અને મારી નાખ્યો જેલમાં, એક એસપી અને બીજો પેલો જુવાનન, દે પ્રૂવ કે એ લોકો હતા, પ્રેઝન્ટ હતા. કારણ કે વચ્ચે તો પેલા લોયરે ટ્રાય કર્યું કે એમનું કે મારો વકીલ, અરે મારો અસીલ તો આમ હતો ને તેમ હતો. એટલે એક એ પોઈન્ટ હતો. ને ત્રીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જ્યારે પેલી છોકરીનું જે ડાઇંગ ડિક્લેરેશન આવ્યું કે ભાઈ મરતે વખતે કહું કે આ લોકો હતા, એટલે આના લીધે કેસ પરફેક્ટ ઇન્વેસ્ટિગેટ થયો હતો. ના તો ઘણીવાર જ્યુડિશિયરીને બધા કરતા હોઈએ છીએ, પણ બિચારા જજીસ ઘણીવાર કહે છે કે ઇન્વેસ્ટિગેશન એટલું લૂલું થતું હોય છે કે અમે અને સજા નથી આપી શકતા અકોર્ડિંગ ટુ ધ રૂલ્સ, અકોર્ડિંગ ટુ લો. એટલે આ પોઈન્ટ ઓફ વ્યુથી આઈ વેલકમ ધ જજમેન્ટ. બસ ખાલી હવે એટલી રિક્વેસ્ટ છે, પણ એમાં પાછું આપણું જ્યુડિશિયરી છે એટલે કશું કહેવાશે નહીં. કારણ કે હવે થશે શું, બધાને બધા ખુશ થઈ ગયા, તમે હું બધા જ ખુશ થઈ ગયા છે. પણ ધ ઇશ્યુ ઇઝ દેટ કે હજી રિવ્યુ પેટિશનમાં કરવું હશે તે લોકો જશે, પછી ક્યુરેટિવ પેટિશન થશે, પછી મર્સીપલી થશે. એટલે ઇવન અન્ડરસ્ટેન્ડ કે હજી બીજા વર્ષ લાગશે. પણ આ નિર્ભયા કેસે આઈ એમ શ્યોર ઇટ વિલ સેટ એક્ઝામ્પલ્સ, પ્રોવાઇડેડ ઇટ હેપન્સ ફાસ્ટ. સોનલ, તમે શું કહેશો? આ કેસમાં એક સૌથી મહત્વની જે બાબત છે, એક સામાન્ય છોકરી કે જેની સાથે દુષ્કર્મની આ રીતે બર્બરતાપૂર્ણ ઘટના આખી બની, તેમાં સમગ્ર દેશના લોકો જે રીતે જોડાયા છે ન્યાયની અપીલ કરવા માટે, શું લોકોનો જુવાળ આ કેસમાં આ છોકરી જે મૃતક છે નિર્ભયા, તેના પરડાને વધારે મજબૂત બનાવ્યું તેવું કહી શકાય? ડેફિનેટલી હું એગ્રી છું. કારણ કે રોજ ના રોજ એવું નથી કે બળાત્કારની ફરિયાદો નથી નોંધાતી, રોજ ના રોજ બળાત્કાર થઈ રહ્યા છે. અને આ જે નિર્ભયાનો જે ઇશ્યુ થયો, લોકો રોડ ઉપર આવી ગયા, ખાસ કરીને મીડિયાને પણ, થેન્ક્સ ટુ મીડિયા. મીડિયાને પણ એ વસ્તુ કહેવી છે, કારણ કે મીડિયાએ જેવી રીતે આ પોઈન્ટને ઉપાડ્યો છે, લોકો જે રોડ ઉપર આવ્યા એના કારણે પબ્લિકનું પ્રેશર પણ થયું છે. અને પબ્લિકના પ્રેશરના કારણે પણ ઘણો ફરક પડ્યો છે કે જે પ્રમાણે ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ. ખાસ કરીને એવું કહેવાય છે પૃથ્વી કે પોલીસ ઇન્વેસ્ટિગેશન આની અંદર ખૂબ જ મહત્વનો ભાગ ભજવતું હોય છે. કારણ કે જે વખતે ડીએનએ રિપોર્ટ કરાવવાના હોય છે, અથવા તો એફએસએલ માં જે પ્રમાણે બધા જે નખના પુરાવા છે કે વાળના પુરાવા છે, અથવા તો જે પ્રમાણેની જે પ્રોસિજર હોય છે, એ પ્રોસિજર પૃથ્વી ફોલો નથી કરવામાં આવતી. જ્યારે કોઈ પણ 374ની ફરિયાદ નોંધવામાં આવે છે, નિર્ભયા કાંડ પછી એટલો ફરક જરૂર પડ્યો છે કે અંડર વન રૂપની વાત હતી, અથવા તો કેવી રીતે પુરાવા લેવા જોઈએ, એ બધું પબ્લિકમાં એટલી અવેરનેસ આવી છે. અને પબ્લિક આ વસ્તુ જઈને પોતે જ્યારે એફઆઈઆર નોંધાવે છે, ત્યારે આ બધી વસ્તુઓનો ખ્યાલ હોય છે. ખાસ કરીને અત્યારે અમે લોકો બિંગ એડવોકેટ જોઉં તો ઘણી દીકરીઓ જયારે 374ની ફરિયાદ નોંધાવે તો એમના જે કપડાં હોય છે એ પોતે સંગ્રહી રાખે છે અને કપડાં સાથે એવિડન્સીસ સાથે આપે છે. એટલે આ જે ફરક પડ્યો છે, જે લોકોમાં જાગૃતતા આવી છે નિર્ભયાના જે ઇશ્યુઝ ને લઈને ખાસ કરીને, એ પણ એક વેલકમ ની વાત છે. અને બીજું કે જે ચુકાદો આવ્યો છે, એ ચુકાદાથી ડેફિનેટલી લોકોમાં ડર બેસશે અને લોકો બળાત્કાર કરતા અટકાશ, એ બીક લોકોમાં ચોક્કસ રહેશે. રુઝાન શું કહેવા માંગે? સૌથી વધારે પોઝિટિવ, આ તો બધું ઠીક છે, સારું છે. સૌથી પોઝિટિવ પોઈન્ટ તો જે રિપોર્ટ રિસર્ચ બતાવતું હતું ક્રાઇમ રેકોર્ડ બ્યુરો ના, કે અત્યાર સુધી એટલીસ્ટ 83-84% રેપ્સ ઘરવાળા, સમાજ શું બોલશે, લોકો શું બોલશે, છોકરીનું નામ બગડશે, એમનું નામ બગડશે, સો કોલ્ડ બીક હતી. આ કેસ થી બહુ પોઝિટિવ થયું કે એક નિર્ભયા જાગી. એ નિર્ભયાના નામે તમે જોયું તો આખી આપણી એમેન્ડ થઈ, સારા નવા રેપ લોઝ આવ્યા, જો આપણી પોલીસ સેન્સિટાઈઝ થઈ, આ થોડું જ્યુડિશિયરીને આપણે પછી વાત કરીએ. અને એના લીધે શું થયું કે આખા જ્યારે લોકોમાં જાગૃતતા થઈ, મીડિયાએ સપોર્ટ કર્યો, એ ઇમ્પોર્ટન્ટ છે. અને એમાં લોકોની આંખ ઉગડી કે ભાઈ આ છોકરી વિક્ટીમ નથી, આ તો સર્વાઈવર છે. અને જેમ જેમ એટલે તમે જોતા હશો તો હવે થોડા કેસીસ વધારે નોંધાય છે, ફેમિલીમાં હિંમત આવી છે. આ એક પોઝિટિવ પોઈન્ટ છે જેના લીધે આટલો ફરક પડ્યો છે. હા, એક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હું કહેવા માંગુ છું,
કે એકચ્યુઅલી અનફોર્ચ્યુનેટલી જેને કે અત્યારે આપણે કહીએ છીએ કે ભાઈ 5 વર્ષ બી ફાસ્ટ ટ્રેકમાં 5 વર્ષ થાય છે તો હજી બધા કેસીસ જે રેપ કેસ છે પેલા છેડતી બેડતી વાળા નહીં એ બધા ફાસ્ટ ટ્રેકમાં આવવા જોઈએ બહુ ઇમ્પોર્ટન્ટ છે ઘણી વાર એવું થોડું હસું બી આવી જાય કે આ 5 વર્ષ તો બહુ કેવા આગળ ફાસ્ટ ટ્રેક કે તો પેલા તો 30-40 વર્ષ તો વિચારું પેલી છોકરી ભગવાન જાણે શું થાય એટલી વારમાં જે વિટનેસીસ હોસ્ટાઇલ થઈ જાય અને જે મેન્ટલ ટ્રોમા ઘડી ઘડી થાય એટલે આ બધું ઇમ્પોર્ટન્ટ છે એટલે એ પોઈન્ટ ઓફ વ્યૂથી મારે ખાસ કહેવું હતું કે જે બીજા બધા કેસીસ બી છે ભલે ફાસ્ટ ટ્રેકમાં ના જાય પણ આજે અહીંયા મારા બેઠા બીજા લોયર મિત્રોને મારે ખાસ કહેવું છે આઈ વોન્ટ ટુ મેક અ સ્ટેટમેન્ટ યર કે જે લોયર મિત્રો કારણ કે ખબર છે કે ઘણી વાર બધાને હક છે પોતાના જાતને બચાવવા અગર આપણે અત્યારે આ કેસમાં જોઈએ તો આ જે લોકો પેલા રામ ને પવન ને મુકેશ જે બધા હતા એ લોકોને બી લોયર મળ્યો પણ જે લોયર આપણે પેચીદા દાવ જે રમી હું પછી ડિસ્કસ કરીશ પણ જે પેચીદા દાવ રમીને એને કેસ ડિલે કર્યો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે એટલું લોયરમાં એટલી માનસાઈ હોવી જોઈએ કે ભાઈ તમારી હાથડી ચલાવવા માટે તમે કોઈ બિચારી જે જેન્યુઅન છોકરી જેને ન્યાય જોતો તેને તમે લેટ કરાવી રહ્યા છો અત્યારે ચર્ચામાં આપણી સાથે વધુ ગેસ્ટ જોડાઈ રહ્યા છે એ એમ ચૌહાણ સાહેબ કે જેઓ નિવૃત્ત આઈપીએસ અધિકારી છે ચૌહાણ સાહેબ આપનું સ્વાગત છે આ ચર્ચામાં જે રીતે નિર્ભયા કેસમાં સુપ્રીમ કોર્ટ તરફથી ફાંસીની સજા બરકરાર રાખવામાં આવી છે આ સમગ્ર કેસ આ આપણા દેશભરમાં જે રીતની દુષ્કર્મની ઘટનાઓ એવું નથી કે અટકી ગઈ ઉપરથી નિર્ભયા કાંડ પછી ઘણા બધા સ્ટેટમાં આ રીતે બર્બરતાપૂર્ણ દુષ્કર્મ થયાની ઘટનાઓ બની પરંતુ જે રીતે લોકોમાં જુવાળ જોવા મળ્યો સુપ્રીમ કોર્ટે મજબૂતાઈથી જે ફાંસીની સજાને બરકરાર રાખી જે રીતના રિપોર્ટ્સ જે ઇન્વેસ્ટિગેશન પ્રોપર વેમાં થયું છે તમે તેને કેવી રીતે જુઓ છો આ સમગ્ર બાબતને સમગ્ર બાબતમાં એવું છે કે સૌથી પહેલા પોલીસને બહુ અભિનંદન આપવા જોઈએ કે ઇવન હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી પણ એના પુરાવા ટકી રહ્યા છે એમણે જે કોઈ ઇન્વેસ્ટિગેશન કર્યું એ ખરેખર બિરદાવવાલાયક છે અને જે કોઈ ઇન્વેસ્ટિગેશન થયું છે અને ઇન્વેસ્ટિગેશનના 100-100% માર્ક્સ આપવા જોઈએ અને એના કારણે જ આ જે રેરેસ્ટ ઓફ ધી રેર કેસમાં જે સજાઓ થાય છે કે ફાંસીની સજા એમાં આ ચારેય આરોપીઓની ફાંસી સજા ટ્રાયલ કોર્ટમાં થઈ અને ઉપર પણ એ સજા સુપ્રીમ કોર્ટ સુધી કન્ફર્મ રહી છે એટલે એ લાગે છે કે એ બહુ સારું કામ થયું છે એક વાત છે અને બીજી વાત છે કે કાયદાઓ ગમે તેવા બને અને કાયદાઓ કડક હોય તો એનાથી ગુનેગારો ઉપર ચોક્કસ અસર થાય છે એવા પ્રકારના ગુનાઓ ઓછા થાય છે એ હકીકત છે પરંતુ સંપૂર્ણ નાબૂદ થતા નથી એ પણ સાથે સાથે એટલી જ હકીકત છે એ આપણી કડવી સચ્ચાઈ છે રુઝાન શું મારે ખાસ સાહેબને થોડું યાદ અપાઈ દેવું છે મારે એવું નથી કહ્યું કે પોલીસે કામ તો બહુ જ સરસ કર્યું પણ ક્યારે કર્યું કારણ કે તમને ખબર હોય તો પહેલા નિર્ભયા જેવું થયું એટલે 12 કે 18 કલાક સુધી તો કોઈ મળ્યું જ નહીં પછી જે પબ્લિક પ્રેશર મીડિયા પ્રેશર આવ્યો પછી પોલીસ દોડતી થઈ મારા સવાલ છે કે જ્યાં સુધી લોકોમાં એટલું જાગૃતિ કે લોકોમાં આક્રોશ નથી જોવા મળતો ત્યાં સુધી ગમે એવી ઘટના હોય કોઈ એને સિરિયસલી નથી લેતો આપણી સિસ્ટમની એક ખામી કહી શકાય સોનલબેન શું કહેશો ડેફિનેટલી અને ખાસ કરીને પહેલા પણ આ જ વસ્તુની વાત કરી કે પોલીસે પોતાનું ઇન્વેસ્ટિગેશન બરોબર કર્યું કારણ પણ એ પ્રેશર જે સેન્સિટાઇઝ હોવી જોઈએ પોલીસ એ નથી સૌથી મોટો રોલ છે એ પોલીસનો ડિપાર્ટમેન્ટનો આવે છે કોઈ પણ ફરિયાદ નોંધાય છે સૌથી પહેલા એમની પાસે જાય છે જ્યારે કોઈ આવી ઘટના બને છે ત્યારે કેવી રીતે પુરાવા લેવા એવિડન્સીસ લેવા એની જવાબદારી પોલીસની હોય છે શું અગર હું એક સવાલ એ પણ પૂછવામાં જ્યારે પણ કોઈ દુષ્કર્મની ઘટના બનતી હોય છે જ્યારે પોલીસમાં એફઆઈઆર કરવાની વાત આવે ત્યારે કેવું પ્રકારનું વલણ પોલીસ તરફથી જોવા મળે એ લોકો સેન્સિટિવ નથી હોતા એમનું વર્તન જે હોવું જોઈએ એ પ્રમાણેનું નથી હોતું અને જે પ્રમાણે કાઉન્સેલિંગ થવું જોઈએ શાંતિથી બેસાડવાની વાત હોવી જોઈએ એ નથી થતા એના માટે આજે પણ કહીશ કે ચલો ભાઈ આ એક ઘટનાની વાત કરીએ પોઝિટિવ રિવ્યુ લે પણ જેમ એમને કીધું કે 18 કલાક સુધી કોઈ હતું જ નહીં અને ત્યારબાદ પછી પબ્લિકની પ્રેશર તેના માટે મીડિયાની જરૂર પડે તેના માટે અગર આપણે એટલા સેન્સિટાઈઝ છે કોઈ દીકરી જ્યારે રેપની ફરિયાદ લઈને આવે છે તો એની રેપની ફરિયાદ કેમ લેવામાં ના આવે કેમ એની સાથે કેમ આવું થયું હતું બધું એક જ જગ્યાએ થઈ ગયું પેલું પોલીસ સ્ટેશન કેમ દૂર હતું અમે આવા ક્વેશ્ચન મેં પોતે ફેસ કર્યા છે કે પીઆઈ આપણને એવો જવાબ આપે કે ભાઈ પહેલે એ જ વખતે કેમ ફરિયાદ નોંધો દીકરી એકલી હતી એને કોઈ ઘરનું પરિવારનું સદસ્ય જોઈતું હતું તો તમે કેમ આટલા લેટ આવ્યા છો જે પ્રમાણેનું એક ઇવન પ્રેમથી વાત કરવી તો સાઈડ પર રહી આટલો મોટો કોઈ ગુના ઘટના બની છે એની સામે એવી રીતે જાણે આરોપી જેવું વર્તન કરવામાં આવે છે એ વર્તન ન કરતા જ્યારે સેન્સિટાઈઝ થાય ડેફિનેટલી ખોટી ફરિયાદોની વાત આવતી હશે એ વસ્તુ સાઈડ પર છે પરંતુ જ્યારે સેન્સિટાઈઝ થઈ અને કોઈ વસ્તુને અગર તમે સમજો જ્યારે દીકરી પ્રેમ અને હૂંફની વાત બળાત્કારની વાત કરી રહી છે જ્યારે એની પર એવી કેવી બર્બરતા થઈ છે ત્યારે તમે સાવ એકદમ લાગણી શૂન્ય થઈને એમની સાથે જે વર્તન કરો છો એ ખાસ ડેફિનેટલી એનો પૃથ્વી પોઝિટિવ વર્તન કરવું જોઈએ પોલીસ અને પોલીસે પોતાના વર્તનમાં હજી પણ સુધારો લાવવાની જરૂર છે એમને સેન્સિટાઈઝ થવાની જરૂર છે અને ફરિયાદ લેવાની કાઉન્સેલિંગની દરેક વસ્તુમાં અને હું તો એવું કહું છું કે એનાથી આગળ જઈને પૃથ્વી કહીશ કે અગર ફરિયાદ ખોટી હોય તો હું તો કહું જે ફરિયાદ ખોટી હોય એની પર બી એક્શન લેવાય પરંતુ તમારે સેન્સિટિવલી એક્સરસાઇઝ થઈને એને સાંભળવા ખૂબ જ
જરૂરી છે. ઠીક છે રુઝન, હું આપની પાસે આવીશ, પરંતુ અત્યારે વિશેષ રજૂઆતમાં આગળ વધીએ પહેલા બ્રેક લેવાનો સમય છે. ચર્ચા આગળ યથાવત રાખ્યું, પરંતુ આ બ્રેક બાદ. માણો તમારી મનપસંદ ન્યૂઝ ચેનલ મંતવ્ય ન્યૂઝ, જીટીપીએલ પર ચેનલ નંબર 272, ઇન કેબલ પર ચેનલ નંબર 576, દેવશ્રી પર ચેનલ નંબર 219. જોતા રહો મંતવ્ય ન્યૂઝ, મનની વાત મંતવ્ય રૂપે. તમે જોઈ રહ્યા છો મંતવ્ય ન્યૂઝ, મનની વાત મંતવ્ય રૂપે. વેલકમ બેક. તો નિર્ભયા કાંડ વિશે સુપ્રીમ કોર્ટ તરફથી જે નિર્ણય લેવાયો છે તે વિશે આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. રુઝાન, નિર્ભયા કાંડ એક થયો, પરંતુ રોજે રોજ દુષ્કર્મની અનેક ઘટનાઓ બનતી હોય છે. એવા પણ બનાવો હશે કે જે ઘરની બહાર નહીં જતા હોય, ત્યારે જ્યારે પણ કોઈ એફઆઈઆર નોંધવાની વાત હોય, શું પોલીસ તરફથી એટલું સેન્સિટાઇઝ થઈને જે તે વિક્ટીમ, જે તે પીડિતા છે, તેની સાથે તેની ફરિયાદ સાંભળવામાં આવે છે? હું એક બે એક્ઝામ્પલ આપવા માંગીશ. એક અમદાવાદનો, કારણ કે અમદાવાદમાં 1091 પોલીસ હાટ હેન્ડલ કરું છું. વચ્ચે મારી પાસે એક ફોન આવ્યો કે કોઈક બીજી છોકરીએ ફોન કર્યો કે એવું લાગે છે કે ગરીબ ઘરને છોકરીની દીકરા ઘરે રાખી અને કોઈક અજાણ્યા માણસો એ છોકરીને લઈ જાય છે બહાર, બે દિવસથી લઈ જાય છે અને પછી રાતે મૂકી આવે છે, એટલે લાગે છે કે કંઈક સમથિંગ રોંગ છે. તરત પોલીસે રેપ, કારણ કે પેલી છોકરીએ ફોન પર કર્યો કે એવું લાગે છે કે એનું રેપ થાય છે, તરત પોલીસે રેપની કમ્પ્લેન નોટ કરી, હજી ચોપડામાં દેખાડીશ, અને પોલીસ પહોંચી ગઈ તે એરિયાના ડીસીપી પહોંચી ગયા અને પેલી છોકરીનો વાત કરવા અને સમજાવવા કે શું સત્ય છે કાઢવા માટે. એટલે વોટ આઈ એમ ટ્રાઈંગ ટુ ટેલ યુ કે સેન્સિટાઇઝેશન છે. હા, અગ્રી કરું છું, એવું નથી કે 100% છે, પણ યસ, આઈ વુડ રાધર સે કે ઇટ ઇઝ ઇમ્પ્રુવ આફ્ટર નિર્ભયા, એમાં કોઈ ડાઉટ નથી. બીજો ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ કે આજની તારીખમાં આપણી પાસે મેડિકલ સાયન્સ બહુ જ આગળ આવી ગયું છે. આપણે એફએસએલ, તો અગર ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાત ઇન્ડિયાની બેસ્ટ એફએસએલ છે, અને મેડિકલ સાયન્સમાં સિમ્પલ રીતે જેવી છોકરી તમારે ત્યાં આવે છે તો તમે કમ્પ્લેન લઈને સીધાને મેડિકલ કરાવી દો ને. જેવું તમે મેડિકલ કરાવો એટલે તરત અડધો કલાકમાં તમને રિપોર્ટ આવી જશે કે એનો રેપ થયો છે કે નહીં. એટલે ધીસ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ વિચ આઈ વોન્ટેડ ટુ કન્વે. એટલે જે લોકો સમજી રહ્યા છે એ લોકોએ ખાલી જ્યારે પોલીસ પાસે જઈને પોલીસને જ કહો કે સાહેબ તમે અમારું મેડિકલ કરાવો, એટલે શું તરત દૂધને પાણીનું પાણી નીકળી જાય. એટલે આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મારે મેક કરવો હતો. ચૌહાણ સાહેબ, તમે આ વિશે શું કહેશો? જ્યારે પણ ફરિયાદ નોંધવામાં આવતી હોય છે, જ્યારે કોઈ પીડિતા પોતે તેના પરિવારજનો સાથે ફરિયાદ નોંધવા જતી હોય છે, ત્યારે પોલીસ તરફથી કેવું વલણ અપનાવવામાં આવતું હોય છે? સામાન્ય રીતે પોલીસ સ્ટેશનોમાં એવું છે કે તમે જો પોલીસ સ્ટેશનમાં 24 કલાક બેસો તો તમને ખ્યાલ આવે. ઓછામાં ઓછા દરરોજ 10 થી માંડી 100 જેવું પોલીસ સ્ટેશન, એટલા દરરોજ એટલા એફઆઈઆર કરવા પડે. દરેકની કમ્પ્લેન લગભગ આ જ પ્રકારની હોય છે, એક વાત છે. બીજી વાત છે, એનો મતલબ એ નથી કે હું એવું એડવોકેટ કરું છું કે પોલીસે કમ્પ્લેન નહીં નોંધવી જોઈએ. પોલીસે દરેક ફરિયાદ નોંધવી જોઈએ, પણ સાથે સાથે જે એની પાસે ટાંચો સમય છે, ટાંચા સાધનો છે, કારણ કે એક એફઆઈઆર થાય એટલે ઓછામાં ઓછા એની પાસે 50 થી 100, 200, 300 જેવો એફઆઈઆર, એ પ્રમાણે એના કાગળો થતા હોય છે. દરેક સાક્ષીનો એપ્રોચ કરવાનો હોય છે, દરેક જગ્યાએથી એવિડન્સ લેવાના હોય છે. એટલે જનરલ મેન્ટાલિટી પોલીસમાં એ હોય છે કે ફરિયાદને બને ત્યાં સુધી એવોઇડ કરવી. પણ જ્યારે આવા રેપ અને એ પ્રકારના કેસો હોય છે, મર્ડર હોય, રેપ હોય, બીજા લૂંટના, રોબરીના એવા કેસો હોય, ત્યારે પોલીસે ખરેખર તાત્કાલિક દોડવું જોઈએ. હું એની સાથે 100% સંમત છું. આઈ એમ નોટ ઓન બિહાફ ઓફ પોલીસ, આઈ એમ ઓન બિહાફ ઓફ સોસાયટી. નાઉ આઈ એમ અ રિટાયર્ડ આઈપીએસ ઓફિસર, આઈ એમ બિહાફ ઓફ સોસાયટી. બટ એટ ધી સેમ ટાઈમ સોસાયટીમાં દરેક જગ્યાએ જે લક્ષણો પ્રવર્તે છે એ પણ પોલીસમાં જ પ્રવર્તે છે. પોલીસ ઓલ્સો કમ્સ ફ્રોમ ધી સેમ સોસાયટી. જે સોસાયટીમાંથી ગુનેગારો આવતા હોય છે, જે સોસાયટીમાંથી સમાજ સુધારકો આવતા હોય છે, જે સોસાયટીમાંથી રાજકારણીઓ આવતા હોય છે, એટલે એનો જે એ પ્રતિબિંબ છે એમાં
પ્રેશર આવે છે સાહેબ, યા પેલો સામે વાળો કઈક આડુવાળું પ્રેશરાઇઝ કરી અને મેનેજ કરી લે છે, મારો પ્રોબ્લેમ ત્યાં છે સાહેબ. બાકી તો એફઆઈઆર તો થાય છે, કારણ કે ગવર્નર સેન્સિટાઇઝ થઈ ગઈ છે. સર શું તેના વિશે તમે કહેશો? એ મારું એવું માનવું છે કે રુઝાનબેનનું એ મંતવ્ય છે, મંતવ્ય ચેનલ ઉપર કે એફઆઈઆર થાય છે, એને એફઆઈઆર થાય છે દરેક કેસમાં. એમણે એક પોલીસ સ્ટેશનમાં જઈ અને 24 કલાક બેસવું જોઈએ. હું પર્સનલ ના થઈએ, પણ હું બેઠી છું એટલે આ સાઈડથી બતાવી કે દોડતી થઈ છે પોલીસ, એક ખાલી ટેલિફોન પર, ને સામે બીજી સાઈડથી બતાવી કે છોકરી ત્યાં બેઠી છે અને એ મેનેજ થાય છે. એટલે છોકરીનું સેટ, અરે છોકરીને એ કહે છે કે ભાઈ તું સુધા સમાધાન કરી દે. આ બંને સાઈડો મેં બતાવવાની મારી ફરજ બને છે. ક્યારે ક્યાં કહેજો થતી હોય છે ઉપરથી આવતા પ્રેશરને કારણે. સોનલબેન તમે શું કહેશો? ડેફિનેટલી, ખાસ કરીને પોલિટિકલ વાત કરીએ, અધરવાઇઝ જ્યારે પોલિટિકલનો કોઈ ઇશ્યુ હોય છે અથવા તો પૈસાને લગતી કોઈ બાબતો હોય છે, અને ખાસ કરીને જ્યારે ઉપરથી એવું કહેવામાં આવતું હોય, હું બહુ ન્યુટ્રલી વાત કરીશ, કારણ કે પોલીસની વાત આવી ત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટમાં એવું થાય કે જ્યારે પીએસઆઈ લેવલનો કોઈ વ્યક્તિ હોય છે અથવા તો કોઈ એએસઆઈ હોય તો એની ઉપર પીઆઈ ઉપર ફોન કરીને પ્રેશર કરવામાં આવે છે, પીઆઈ હોય તો એની ઉપર ડીસીપીનું પ્રેશર આવે, એની પછી ઉપરથી જે કમિશનર લેવલ સુધી પોલિટિકલી પ્રેશર આપીને ફરિયાદ ન લેવા માટે અથવા તો ગમે તે રીતે. એટલે આજે પોલિટિકલ પ્રેશર નોર્મલ, અગર પૃથ્વી વાત કરીએ ફોરેનની અંદર આપણે જોવા જઈએ તો કોઈ ફરિયાદ નોંધવા આવે છે તો નોર્મલ વેમાં ફરિયાદ નોંધાઈ શકે એમ આટલો હોહા ના હોય. અહીંયા આગળ તમે જે પોલીસની વાત હોય તો નહીં હોવું જોઈએ. જે સેન્સિટાઇઝેશનની વાત કરીએ, આમાં એક પોઈન્ટ એ પણ છે પૃથ્વી, કે જેમ જ્યુડિશિયરીમાં પ્રોબ્લેમ છે, સ્ટાફનો પ્રોબ્લેમ છે, સમયનો પ્રોબ્લેમ છે, વધતા કલાકોનો, એ જ વસ્તુ પોલીસમાં પણ છે. પોલીસમાં પણ અત્યારે સ્ટાફનો અભાવ છે, બધી વસ્તુ છે. એની કારણ કોઈ લોકો એવી સિસ્ટમમાં ઘડાઈ ગયા છે. જેમ સાહેબે હું બહુ એપ્રિશિએટ કરીશ, તમને વાત કરી કે એમને ફરિયાદ લેવી જ નથી હોતી, એમને ખાસ કરીને જ્યારે કોર્ટમાં જવું પડે, એની તપાસ કરવી પડે, એમાં ઇન્ટરેસ્ટ નથી હોતો. પરંતુ સામે કોઈ વ્યક્તિ પ્રોબ્લેમ છે ત્યારે પોલીસ સ્ટેશનમાં આવે છે, તો એને સાંભળવો જોઈએ, એની જે ફરિયાદ હોય એને લેવી જોઈએ. તમે ઇવન ઘણી વખત એવું થાય છે કે એડવોકેટ હોય તો એની ઉપર બી એ લોકો કહે છે તમે બહાર નીકળો, તમારી સાથે વાત નહીં કરીએ. એટલે જે રીતનું બિહેવિયર હોય છે, બિહેવિયર એમનો ગુસ્સો ખૂબ જ હોય છે, અને એ ગમે તે રીતે સેટિંગ, અને આ જે સેટિંગ શબ્દ છે પોલિટિકલી અથવા તો પૈસાથી, એ નીકળી જવું જોઈએ. જે દૂધનું દૂધ છે પાણી થવું જોઈએ, દરેક વ્યક્તિને સજા મળવી જોઈએ, ફરિયાદ નોંધાવી જોઈએ, બંધારણમાં બધાને સરખા હક આપ્યા છે એ મુજબ થવું જોઈએ. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, બેને સરસ વાત કરી કે એડવોકેટને બહાર કાઢે છે. એક એના માટે મારે ખાસ, એટલે આજે જે બધા લોયર મિત્રો છે, ફરી મારે એમને કહેવું છે કે આ કેસમાં તમને એક્ઝામ્પલ આપો ઓન રેકોર્ડ છે કે 2016માં આના એડવોકેટ એવું નવ તુક કાઢ્યું. આપણે જે છોકરો જે રામસિંહ સુસાઇડ કર્યો એને મારી નાખ્યો ખાસ, કારણ કે આજે છોકરો હતો જે ફ્રેન્ડ હતો નિર્ભયાનો, એનો કોઈ પોલિટિકલ પાર્ટી સાથે ફ્રેન્ડ કંઈક હતું, અને એ લોકોને આને ખાસ નિર્ભયાને રેપ કરાવી તાકી કંઈક મોટું એ થાય અને એના લીધે પોલિટિકલ એ લોકોને બેનિફિટ મળે. આ ઓન રેકોર્ડ પેલા લોયરે કહ્યું છે મુકેશ માટે કે મુકેશ મારો અસલી છે, ને એ હવે કહેવા માંગે છે કે આને એવું સાથે થયું. ધેટ મીન્સ હી વોન્ટેડ ટુ આખો કેસ ડિરેલ કરવા માંગતો હતો. બીજો એક્ઝામ્પલ, એ કેવી રીતે ડિરેલ કરવા માંગતો હતો, એવી રીતે ડિરેલ કરવા માંગતો હતો કે આજે રોડ છે ને તો ઘુસાડ્યો જ નથી, કારણ કે અકોર્ડિંગ ટુ સિંગાપોરના મેડિકલ પ્રોફેશનલમાં આવ્યું કે પેલી છોકરીનું યુટેરસ ને ઓવરીટ ફાઇન છે. એટલે કે અન્ટિલ એન્ડ અનલેસ અગર તમે રોડ ઘુસાડ્યો તો ઇન્ટેસ્ટાઇન અગર એ થાય નાશ થઈ ગયું હતું, પણ યુટેરસ નું ઓવરી સારું હતું, ધેટ મીન્સ કે રોડ નહોતો ઘુસાડ્યો. આ બધી પાછળ જ સ્ટોરી હતી. એટલે કોર્ટે સિરિયસ એ ઓબ્જેક્શન લીધું કે બસ તું હવે બંધ કર આ બધા બકવાસ. એટલે વોટ આઈ વોન્ટ ટુ ટેલ કે આ લોયરો જે બકવાસ કરે છે અને ખોટું ખોટું બહેનોને બચાવે, એમના વકીલો અને અસીલોને બચાવે છે, આ ખોટી ચીજ છે. ખાલી એમની હાથની તરફ અમે જેટલી ગુનો પડે એનાથી કોઈ ફરક ના પડે. રુઝાનબેન બધા રેકોર્ડ
સોનલબેન રુઝાન, આ જે કેસ જે ચાલી રહ્યો છે, આરોપીઓના વકીલ તરફથી પણ દલીલો થઈ છે, પરંતુ સોનલબેન એક જે આ સમગ્ર કેસમાં જે સગીર આરોપી હતો તેને 3 વર્ષ રિમાન્ડ હોમમાં મૂકવામાં આવ્યો, પછી તેને મુક્ત કરવામાં આવ્યો, તે વિશે આપ શું કહેશો? જે સગીર વયના ગુનેગારો હોય છે તેમના જ્યારે તેઓનો આ ગુનામાં ઇન્વોલ્વમેન્ટ હોય છે તો તેમને પણ સજા મળે, જસ્ટ બીકોઝ હી સગીર, એને મુક્ત કરવો કે ઓછી સજા આપવી તે કેટલું યોગ્ય છે? તેમાં કંઈક સુધારો થવો જોઈએ. આમાં એવું છે પૃથ્વી કે જ્યારે પહેલા જ્યારે નિર્ભયા કાંડ બન્યા પછી ખરે ઘણા બધા ચેન્જીસ આવ્યા, ખાસ કરીને મેનકા ગાંધીએ પોતે એમને પોતે કીધું છે કે જેમની વાત કરી છે કે 16 વર્ષનો જે દીકરો હોય એને પુખ્ત ગણવો કે નહીં ગણવો, અથવા તેના ઉપર પહેલાં એની ક્રિમિનલ જે પ્રમાણેની એક કમિશન બેસાડવામાં આવે ને એ પછી એની એ પોતાની કમિટી પ્રમાણે ડિસાઈડ કરે કે એમાં કેવી રીતે એને આરોપી એને જે કૃત્ય કર્યું છે એ કૃત્ય કેવી રીતે, સપોઝ એની બાયોલોજિકલ એજ, ખાસ કરીને આપણે દીકરીઓની વાત કરીએ તો જે અંડર અમારે જ્યારે રેપની ફરિયાદ નોંધ હોય છે જ્યારે એની પાસે જન્મનો દાખલો નથી હોતો તો એની એક બાયોલોજિકલ એજ નક્કી કરવામાં આવે છે કે આ દીકરી અંડર 16 છે કે કેવી રીતે છે, એ પ્રમાણેની આ જે વાત હતી કે 16 વર્ષનો દીકરો છે એની સૌથી વધારે બળબડતાપૂર્વક જો કોઈ કૃત્ય આજીવન નિર્ભયામાં તો સમય આપણી પાસે ખૂબ જ ઓછો છે, પ્લીઝ તો ડેફિનેટલી એની પર એને સજા થવી જોઈએ. અત્યારે એ 3 વર્ષની એની સજા કાપીને બહાર નીકળ્યો છે, પરંતુ એના માટે પણ ચેન્જીસ થવા જોઈએ ને હું એવું માનું છું કે એમાં પણ કાયદો ચેન્જ લાઈને એની પર જેમ ફાંસીની સજા થઈ છે એમ એની પણ હું માનું કે જન્મ ટીપની સજા છે. એકદમ ટૂંકમાં કહેજો, સમય ઓછો છે. હવે એવું કર્યું છે બાયોલોજિકલ એજ નથી પણ જસ્ટિસ જ્યુલનનો જે બોર્ડ બેસે એ લોકો ચાઇલ્ડ વેલફેર કમિટી મૂકે ને એ ચાઇલ્ડ વેલફેર કમિટી નક્કી કરે કે આને શું કર્યું છે ને એને સીઆરપીસી એમાં જવું જોઈએ કે નહીં. ધીસ ઇઝ વોટ ચૌહાણ ચૌહાણ સાહેબ, આ સમગ્ર કેસને લઈ હવે આગળ કેવા પ્રકારનો આપણા સમાજ ઉપર અસર થશે? હજુ કાયદાને વધુ કડક બનાવવાની જરૂર છે, સમાજમાં વધુ અવેરનેસની જરૂર છે, ટૂંકમાં કહેશો આપનો પ્રતિભાવ? પહેલા હું રુઝાનબેને જે એડવોકેટ સામે જે બળાપો કાઢે એ બાબતે હું એક વાત કરીશ. સર ટૂંકમાં કહેશો આપણે? હા શ્યોર શ્યોર કે એને સજા આપનાર પણ એડવોકેટ જ છે, પબ્લિક પ્રોસિક્યુટર છે, એટલે એ પણ એક એડવોકેટ જ છે અને હું અને હું પણ એડવોકેટ છું ગુજરાત હાઈકોર્ટમાં. પછી બીજી વાત છે આપણે ત્યાં જે ન્યાય અપાય છે ઇટ ઇઝ નોટ એબ્સોલ્યુટ, ઇટ ઇઝ એઝ પર ધી લો, અને લો જે છે એ કાયદાના ઘડનાર પાર્લામેન્ટમાં બેસતા હોય છે, એટલે એ લોકો જે રૂલ્સ રેગ્યુલેશન્સ કાયદો બનાવે અને એ કાયદામાં જો નક્કી કર્યું હોય, હવે એક વ્યક્તિની ઉંમર 70 વર્ષ અને 364 દિવસ હોય તો એ નિર્દોષ ગણાય, એને સગીર તરીકેનો લાભ મળે, અને એ 24 કલાકમાં જ એનામાં શું ફેરફાર થઈ જાય કે એ 18 વર્ષની ઉંમર પૂરી થાય એટલે તરત એ મેજર બની જાય. હવે ત્રીજી વસ્તુ એ છે જે તમારો મુખ્ય પ્રશ્ન છે કે આની ખરેખર બહુ અસર થશે, કારણ કે 4 જણને ફાંસી છે, એટલે લોકો આવા પ્રકારના ગુના કરતા પહેલાં ઘણો વિચાર કરશે અને ખરેખર એનાથી અસર થાય જ છે, નથી થતી એવું નથી, પણ બધા જ ટોટલ અટકી જશે એવું હું માનતો નથી. અને કોઈ પણ કેસમાં એવું જ બને છે કે આજે મર્ડર માટે પણ સજાઓ હોય છે કે બીજા આતંકવાદ માટે પણ સજાઓ, છતાં આતંકવાદ પ્રકારના બનાવો બનતા હોય છે, મર્ડરના બીજા બનાવો બનતા, એટલે એ ચાલુ જ રહેવાનું સમાજમાં, પણ જેટલું સમાજ સારો એટલા ગુના ઓછા. તમે સ્ત્રી છો એટલે સ્ત્રીને ક્યારેય દાઢી હોતી નથી, એનો મતલબ એ નથી કે સ્ત્રી ચોર નથી. તો નિર્ભયા કાંડ માં સુપ્રીમ કોર્ટ તરફથી જે આ ચુકાદો લાવ્યો છે તેને લઈ આપ સૌ ચર્ચામાં જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આજે સમગ્ર દેશમાં જે ચર્ચા ચાલી રહી છે નિર્ભયા કાંડની, ચોક્કસથી સુપ્રીમ કોર્ટ તરફથી આવકારદાયક પગલું છે. હવે આ કેસમાં આગળ કેવા વળાંક આવે છે તેના ઉપર સૌની નજર હશે, પરંતુ સૌથી મહત્વની બાબત એ કે આ પ્રકારની ઘટનાઓને લઈ સમાજમાં જાગૃતિ આવે, કાયદો વધુ મજબૂત બને અને તેનો મજબૂતાઈથી અમલ થાય તે પણ એટલું જ જરૂરી છે. વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ, મને રજા આપશો, નમસ્કાર.